વેલકમ ટુ URJA Naturopathy. આજે આપણે વાત કરીશું મેન્સ્ટ્રુઅલ સાયકલ વિશે. દરેક લેડીઝ માટે બહુ નોર્મલ અને નેચરલ વસ્તુ છે, પણ કોઈ લેડીઝને એ ટાઈમ બહુ ઇઝીલી પાસ થઈ જાય છે, જ્યારે કોઈ ગર્લ્સને એવું થાય છે કે એ ટાઈમે એને પેડુમાં દુખે છે, પેટ ભારે લાગે છે અને સિવિયર બ્લીડિંગ થાય છે. તો એ સમયે આપણે કયા ઘરગથ્થુ ઉપાય કરી શકીએ, આજે હું તમને બતાવીશ. આજે આપણે એવા ઘણા બધા ઉપાય છે કે જે આપણે સિવિયર બ્લીડિંગને રોકવા માટે કરી શકીએ, પણ આજે આપણે એવા 3 ઉપાયો વિશે જાણીએ. એક છે ગુંદની રાબ, એ કઈ રીતે બને તે બતાવું છું. બીજું છે એલચીનું શરબત, તે કઈ રીતે બને તે પણ બતાવું છું. અને આ સિવાય આપણે બીજો કયો ઉપાય કરી શકીએ તે પણ હું તમારી સાથે શેર કરીશ. તો જાણો, જોવો અને અપનાવો. ચાલો ગુંદની રાબ કઈ રીતે બને તે જોઈએ. અને બહુ જ જલ્દી બની જાય છે, એટલે સૌથી પહેલાં એની માટે જે વસ્તુ જરૂરી છે એ આપણે તૈયાર કરી લેવાની રહેશે, કારણ કે એ બહુ જ ફટાફટ બની જાય છે. તો કઈ રીતે બને ચાલો જોઈએ. ગુંદની રાબ બનાવવા માટે આપણને જોશે ઓલમોસ્ટ 200 ml જેટલું પાણી, ઘી, સૂંઠ એટલે કે ડ્રાય જિંજર પાવડર, 1 ચમચી ઓલમોસ્ટ આપણે જે નોર્મલી જમવામાં લેતા હોઈએ એટલી ચમચી દેશી એકદમ ઢીલો જે ગોળ આવે છે એ. ઓબ્વિયસલી ગુંદની તો જરૂર પડશે જ, પણ કેટલું? 1 ટીસ્પૂન. 1 ટીસ્પૂન ગુંદ, જેને મેં થોડોક આખો પાખો વાટી લીધો છે, એટલે થોડોક એને ખાંડણીમાં લઈ અને એની ઉપર જરાક દસ્તા મારીએ તો એ અધકચરો થઈ જાય છે એવો ગુંદ. અને એ સિવાય એલચી છે, એના દાણા કાઢીને એનો પાવડર, એને એલચીનો ભૂકો. સૌથી પહેલાં પાણીને ગરમ કરવા મૂકી દેવાનું. જસ્ટ નોર્મલ આપણે જે પાણી પીએ છીએ એ પીવાનું પાણી 200 ml, એને સૌથી પહેલાં ગરમ કરવા રાખી દેવાનું. હવે બીજી તરફ એક નાનકડા લોયામાં કે જેમાં ઓલમોસ્ટ 2 કપ પાણી સમાય એટલી સાઈઝ હોવી જોઈએ, આપણે 1 જ કપ રાબ બનાવવાની છે, પણ થોડું મોટું બાઉલ હોય તો આપણને અનુકૂળતા રહે. તેમાં ઓલમોસ્ટ 1/2 ટેબલ સ્પૂન, એટલે કે આ સાવ નાની ચમચી છે ને એવું 2 ચમચી જેટલું ઘી, એટલે ઓલમોસ્ટ 1/2 ટેબલ સ્પૂન જેટલું ઘી રાખ્યું છે. તેની અંદર ગુંદ નાખી દઈએ અને ગુંદ નાખીને એને ફટાફટ હલાવવાનું છે. તો ગુંદ છે એ આ રીતે ફૂલી જશે, એકદમ દાણા મોટા થઈ ગયા, આપ જોઈ શકો છો. હવે જ્યારે આ ગુંદ ફૂટી અને એકદમ મોટો થઈ જાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. ગેસ બંધ કરી દેવાનો છે. જે આ ગુંદવાળો બાઉલ જે ગેસ ઉપર રાખેલું છે તેની ફ્લેમ બંધ કરી દેવાની છે. આની અંદર હવે
આ ગરમ પાણી, ઉકળતું પાણી નાખવાનું છે. હવે ફરીથી ગેસ ચાલુ કરી અને સાવ ધીમા તાપે એને થોડી વાર હલાવવાનું છે. હવે જે આપણે નોર્મલી આપણે જમવામાં જે ચમચી લઈએ છીએ એટલો જ આ ગોળ છે. ગોળથી સિવિયર બ્લીડિંગ હોય એ ટાઈમે આપણને જે વીકનેસ લાગે છે, તો આ ગોળના લીધે આપણને સ્ટેમિના બની રહે છે. એટલે કે ગોળ છે એ શક્તિવર્ધક છે. એ ગોળને અંદર નાખીને થોડી વાર હલાવવાનું છે. હવે જે ગુંદ છે ને એ ધીમે ધીમે ઓગળવા લાગશે અને જે આખા મોટા દાણા દેખાતા હતા એમાંથી ઘણા ખરા તો પાણીની અંદર એકદમ ઓગળી ગયા છે. ગોળ પ્રોપરલી ઓગળી જાય ત્યાં સુધી ચમચીથી હલાવતું રહેવાનું. એમનો કલર આવો કંઈક બ્રાઉન જેવો થઈ જશે. હવે મેં જે એલચી બતાવેલી હતી કે એક જ એલચીના દાણા મેં વાટી નાખ્યા છે, એ એલચીનો પાવડર આની અંદર નાખી દઈએ અને આ સાથે 1/4 ટીસ્પૂન એટલે કે સાવ નાની ચમચી, એટલે સમજો ને કે 2 ચપટી જેટલી આ સૂંઠ. સૂંઠથી શું થશે કે પેડુમાં જ્યારે ગેસ ભરાય છે પીરિયડ્સ ટાઈમે, ત્યારે એ ગેસ છે ને ઇઝીલી રિમૂવ થાય છે બોડીમાંથી. એટલે સૂંઠ છે એના લીધે થઈને પેટનો દુખાવો છે એ મટી જાય છે. આમાં લોટ પણ નથી, કોઈ જાતના બાજરાનો કે ઘઉંનો કોઈ લોટ નથી. ઘી, ગુંદ અને ફ્લેવર માટે અને એક ગુણકારી કહી શકાય એના માટે થઈને એલચી અને સૂંઠ. બસ ગુંદની રાબ તૈયાર છે. હવે આ રાબને કપમાં લઈને સાવ ધીમે ધીમે પીવાની છે. હવે જે એકદમ ગરમ પી નથી શકતા તો રકાબીમાં લઈને પણ પી શકે, અથવા તો આને ચમચી વડે પણ આપણે સીપ કરીને પી શકીએ. આ ગુંદની રાબ દિવસમાં 2 વખત પી શકાય. એક સવારના ટાઈમે 11 વાગ્યા પહેલાં અને એક રાતના સૂતા સમયે આપણે પીએ તો એના લીધે થઈને બહુ જ રાહત થાય છે અને પેટનો દુખાવો તો ઓલમોસ્ટ ઓછો થઈ જાય છે. કમર દુખતી હોય એમાં પણ એ ખૂબ જ ફાયદો કરે છે. તો અપનાવજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે પણ તમે શેર કરજો. ચાલો હવે જોઈએ એલચીનું શરબત કઈ રીતે બને. એલચીનું શરબત બનાવવા માટે જોશે 1/2 ટીસ્પૂન જીરું. આપણું જે આખું જીરું હોય છે રસોડાની અંદર, તે 1/2 ટીસ્પૂન જીરું, જેને હું ખાંડની દસ્તામાં નાખી દઈશ. અને એની સાથે જોશે 2 એલચી, બસ 2 જ નાની એવી એલચી. એમને પણ હું આખી પાખી ખાંડવા માટે જીરું સાથે રાખી દઈશ.
હવે એક બાજુ 1 ગ્લાસ પાણીને ગરમ કરવા રાખી દઈએ. હવે જીરું અને એલચીને એકદમ આખું પાખું વાટી નાખવાનું છે. અને એમને પાણીમાં નાખી દેવાનું છે. થોડી વાર એને એમનેમ જ ઉકળવા દઈએ. આની અંદર કોઈ જાતનું સ્વીટન્સ એટલે કે ખાંડ કે ગોળ કંઈ જ નાખવાની જરૂર નથી. હવે કોઈ વાર કોઈને આનો ટેસ્ટ ન ભાવે તો આપણે થોડીક સાકર નાખી શકીએ. પણ જીરું જ્યારે ઉકળે છે ને ત્યારે એ પાણીનો ટેસ્ટ થોડોક સ્વીટ હોય ને એવું જ લાગે છે. એટલે હું તો ક્યારેય આની અંદર કોઈ જાતની ખાંડ સાકર ગોળ કાંઈ એડ કરતી નથી. અને એલચીની ફ્લેવર તો ઇટ્સ અમેઝિંગ, કાંઈક ડિફરન્ટ હોય છે ઇલાયચી ફ્લેવર. તો હું ક્યારેય આની અંદર નાખતી નથી કોઈ જાતનું ગળપણ. હવે આને 3 થી 4 મિનિટ સુધી થોડી વાર ઉકળવા દેવાનું છે, જેથી જીરું અને એલચી બંનેનો ભાગ પાણીમાં આવી જાય અને પાણી એકદમ ફ્લેવરવાળું થઈ જાય. એમનો જે કસ છે એ આપણે પૂરી રીતે લઈ શકીએ. હવે થોડી વાર પછી જોઈએ તો તમને દેખાશે કે પાણીનો કલર જ ચેન્જ થઈ ગયો છે. આને સાવ ઠરવા દેવાનું છે. એકદમ રૂમ ટેમ્પરેચર ઉપર થાય એટલે એને ગાળીને ઉપયોગમાં લઈ શકીએ. હવે એલચીને જીરુંના શરબતને મેં ગાળી લીધું છે અને એનો કલર ચેન્જ થઈ ગયો છે, કારણ કે જીરુંની ફ્લેવર અંદર આવી ગઈ છે. અને આ પાણી ધીમે ધીમે પીવાથી, એટલે કે એલચીનું શરબત ધીમે ધીમે પીવાથી પેટને ઠંડક મળે છે અને જે સિવિયર બ્લીડિંગ હોય છે એમાં ઘણી બધી રાહત થાય છે. હવે આના સિવાય જોઈએ હજી એક ઉપાય. આપણે 2 ઉપાય જોયા, એક ગુંદની રાબ અને એક જીરું એલચીનું શરબત. જે સિવિયર બ્લીડિંગ ટાઈમે જે આપણને પેઇન હોય છે એમાં પણ આપણને રિલેક્સ થાય છે અને બ્લીડિંગ પણ ઘણું બધું ઓછું થાય છે. આ સિવાય એક બીજો ઉપાય છે જેને નેચરોપેથીમાં ભીની પટ્ટીનો ઉપચાર એવી રીતે ઓળખવામાં આવે છે. તો એમાં શું કરવાનું, પાણીની ડોલ લેવાની, એની અંદર એક મોટો ટોવેલ પાણીની અંદર બોળી દેવાનો અને એ ટોવેલને પાણીની અંદર બોળીને એકદમ નીચવી લેવાની. અને નીચવીને એ ટોવેલ જેટલો જાડો હશે એટલો ફાયદો વધારે થશે. અને આવી રીતે ફોલ્ડ કરેલો જ ટોવેલ આપણા આ સ્ટમકની સાઈઝનો, પેટની આખી આમ લપેટાઈ જાય એવી રીતે એ ભીનો ટુવાલ આખા પેટની ફરતે વીંટાળી લેવાનો. આવી રીતે 15 મિનિટ સુધી રાખીને ફરીથી પાછો પાણીની ડોલમાં બોળી અને એકદમ નીચવી અને ફરીથી એક વખત 10 થી 15 મિનિટ આવી રીતે લગાવીને રાખવાનું. ખાસ કરીને એ ટુવાલ નાભીથી થોડું નીચેની બાજુ, એટલે કે જ્યાં પેડુનો ભાગ છે ત્યાં તે વધારે અડીને રહે એવી રીતે રાખવાનો. અને અડધી કલાક રાખવાથી પણ ખૂબ જ રાહત થાય છે.
ટ્રાય ઇટ. આઈ એમ શ્યોર કે આનાથી ગર્લ્સને, આપણી બહેનો દીકરીઓને એટલો બધો ફાયદો થશે, કોઈ જાતની મેડિસિન લેવાની જરૂર નહીં પડે. અને આ બધી ઘરમાં ખવાતી જ વસ્તુઓનો ઉપયોગ છે, એટલે નેચરલી છે કે એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. અને તમે આનાથી રાહત મેળવો એવા મારા બ્લેસિંગ્સ છે. ને એની સાથે તમારી ફ્રેન્ડ્સ, તમારી ડોટર, તમારી સિસ્ટર બધા સાથે મારા વિડીયોઝ શેર કરો. સી યુ ઓલ.